કેમ છો વિદ્યાર્થી મિત્રો? ગુડ મોર્નિંગ, નમસ્તે. આજે આપણે ભણીશું સ્વાધ્યાય 1.2 પ્રશ્ન નંબર 5. આ એ જ દાખલા છે જે લાસ્ટ લેક્ચરની અંદર આપણે કર્યા હતા. તે જ દાખલાનો આપણે બીજી નવી રકમ લઈને એ જ દાખલાનું રિવિઝન કરીશું અને આગળ આપણે વધીશું. તો અહીંયા પ્રશ્ન નંબર 5 છે કે નીચે આપેલી સંખ્યાઓ વચ્ચે આવતી 5 સમય સંખ્યા લખો. આપણે ગઈકાલે જોયું હતું કે કોઈ પણ બે સમય સંખ્યા આપી હોય એની વચ્ચેની 5 સમય સંખ્યા શોધવાની હોય છે, બરોબર? તો અહીંયા પહેલી એક સમય સંખ્યા છે કે 2/3 અને 4/5. 2/3 અને 4/5 એક સમય સંખ્યા છે, બરોબર? આ બંને વચ્ચેની 5 સમય સંખ્યા શોધવાની છે. તો બંને વિષમછેદી છે. તો પહેલા બંનેને કેવી કરવી પડશે? સમછેદી. તો અહીંયા છેદમાં કઈ સંખ્યા છે? 3 અને 5 નો લસા કેટલો થશે? તો 15, બરોબર? 15 લસા થાય. તો હવે અહીંયા જો 2/3 15 છેદમાં લાવવા માટે કેટલા વડે ગુણવું પડશે? 5 વડે. 5 વડે ગુણીશું, 5 વડે ભાગીશું. 2 × 5 = 10, 3 × 5 = 15. હવે અહીંયા 4/5 છે, ત્યાં 15 લાવવા માટે 3 વડે ગુણશું, 3 વડે ભાગશું. 4 તાલી 12, 5 તાલી 15. તો તમે જોઈ શકો આપણને ટોટલ કેટલી સમય સંખ્યા જોઈએ? 5. તો અહીંયા 10/15 આવ્યું ને 12/15. તો 10 અને 12 ની વચ્ચે કેટલી સંખ્યા મળી? તો 11 એક જ મળી. આપણને તો જોઈ કેટલી? 5. હવે 5 જોઈએ ને એક જ મળી તો આપણે શું કરવાનું? આ જે લસા આવ્યો ને 15 એને ડબલ કરવાનો. 15 નો લસા કેટલો થાય? ડબલ કરીએ તો 30. તો હવે અહીંયા લસા 30 સમજવાનો. કેટલો સમજવાનો? 30. 30 સમજીએ તો અહીંયા 2/3 છે. 30 લાવવા માટે કેટલા વડે ગુણવું પડે? 10 વડે. 10 વડે ગુણવાનું, 10 વડે ભાગવાનું. 20/30. હવે અહીંયા 30 લાવવા માટે 6 વડે ગુણીશું. 6 × 24 અને 6 × 30. તો 20 અને 24 વચ્ચે કેટલી સમય સંખ્યા મળશે? તો 21, 22 ને 23. 3 જ મળી. હવે તો આપણને તો જોઈએ છે 5 જ. તો આપણને મળશે તો 3 જ સમય સંખ્યા, એટલે 30 પણ કામ લાગશે નહીં. હવે 30 ના લસાને પાછો ડબલ કરો તો કેટલો થાય? 60. તો હવે 60 લસા લેશું. તો 2/3. હવે અહીંયા 60 લાવવા માટે કેટલા વડે ગુણવું પડે? 20 વડે. માટે 20 × 2 = 40 અને 30 × 2 = 60. હવે અહીંયા 4/5. હવે અહીંયા 60 લાવવા માટે 12 વડે ગુણવું પડશે. 12 × 4 = 48 અને 12 × 5 = 60. તો 40 અને 48 વચ્ચે ટોટલ 40 નહીં લેવાની ને 48 નહીં લેવાની, એની વચ્ચે નહીં લેવાની. 43, 42, 43, 44, 45, 46 ને 47. ટોટલ કેટલી સમય સંખ્યા મળી? 7. આપણને તો 5 જ જોઈશે. તો 7 માંથી કોઈ પણ 5 લખી શકીએ. એટલે આપણને 5 સમય સંખ્યા મળી ગઈ. જો 41/60, 42/60, 43/60, 44/60, 45/60, 46/60 અને 47/60 એ 2/3 અને 4/5 વચ્ચેની સમય સંખ્યાઓ છે, બરોબર? આપણે આ દાખલો ફરીથી જોઈએ. આપણને અહીંયા 2/3 અને 4/5 ની વચ્ચેની 5 સમય સંખ્યા જોઈએ છે, બરોબર? તો 3 અને 5 નો લસા 15 થાય. આ 15 લસા લઈને આપણે બંને સમછેદી સંખ્યા કરીએ તો એની વચ્ચે આપણને એક જ સમય સંખ્યા મળે. કેમ કે 15 લસા લઈને કરીએ તો 10/15 અને 12/15. તો 10 અને 12 ની વચ્ચે એક જ સંખ્યા મળે, 11. તો એ શક્ય બનવાનું નથી. તો લસાને શું કરવાનું? ડબલ કરવાનું. ડબલ કરીએ તો કેટલી મળી? 21, 22 ને 23. 3 સમય સંખ્યા મળી. આપણને તો જોઈએ 5. તો જે લસા ડબલ કર્યો ને એ લસાને પાછો ડબલ કરો તો કેટલા કર્યા? 60. 60 કર્યા તો 40/60 અને 48/60 થયું. એટલે 40 અને 48 ની વચ્ચે ટોટલ સમય સંખ્યા કેટલી મળે? 7.
41 ના છેદમાં 60, 42 ના છેદમાં 60, 43 ના છેદમાં 60, 44 ના છેદમાં 60, 45 ના છેદમાં 60, 46 ના છેદમાં 60 ને 47 ના છેદમાં 60. આ બધી સમય સંખ્યાઓ 2 ના છેદમાં 3 અને 4 ના છેદમાં 5 વચ્ચેની સમય સંખ્યાઓ છે. આમાંથી તમે કોઈ પણ 5 લખી શકો છો. બરોબર. સેમ એક એવો બીજો દાખલો ગણીશું. અહીંયા 3 ના છેદમાં 2 બરોબર અને 5 ના છેદમાં 3. આ બીજો દાખલો છે. તો અહીંયા બંને દાખલાની સંખ્યા સમય સંખ્યા છે પણ સમછેદી નથી. એટલે સમછેદી કરવા માટે આપણે 2 અને 3 નો લસા કેટલો લેશું? તો 6. 2 3 નો લસા કેટલો આવશે? 6 આવશે. માટે 6 લસા આવે તો -3 ના છેદમાં 2. તો અહીંયા 6 લાવવા માટે 3 વડે ગુણવું પડશે, 3 વડે ભાગવું પડશે. માટે કેટલા આવશે? -9 ના છેદમાં 6. અને બીજું અહીંયા 6 લાવવા માટે 2 વડે ગુણવું પડે અને 2 વડે ભાગવું પડે એટલે 10 ના છેદમાં 6. તો આપણને અહીંયા 5 સમય સંખ્યા જોઈએ ને. તો -9 ના છેદમાં 6 અને +10 ના છેદમાં 6. -9 થી +10 સુધી જવાનું. તો વચ્ચે કેટલી સમય સંખ્યા મળી તમે જોઈ શકો. -9 થી 0 સુધી લઈએ તો -8, -7, -6, -5 એવી રીતના ટોટલ -8 થી -1 એટલે 8 સમય સંખ્યા એ થઈ અને 1 થી +9 સુધી 9 સંખ્યા એ ટોટલ આપણને 17 સમય સંખ્યા મળી. તો 17 માંથી કોઈ પણ 5 લખી શકો. જો -9 ના છેદમાં 6, -8 ના 9 તો લેવાની જ નહીં એટલે 8 ના છેદમાં 6, 7 ના છેદમાં 6, 6 ના છેદમાં 6 ડેશ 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 બધી જ સમાઈ શકે નહીં તો આવી રીતે આપણે લખી શકીએ. હવે અહીંયા જોશું 7 ના છેદમાં 6, 8 ના છેદમાં 6, 9 ના છેદમાં 6 એ -3 ના છેદમાં 2 અને 5 ના છેદમાં 3 વચ્ચેની સમય સંખ્યાઓ છે. બરોબર. જોઈ શકો. આપણે ફરીથી જોઈએ દાખલો. -3 ના છેદમાં 2 અને 5 ના છેદમાં 3. તો બંનેને સમછેદી કરવા માટે 2 અને 3 નો લસા 6 લીધો. હવે 6 લસા છેદમાં લાવવા માટે -3 ના છેદમાં 2 ને કેટલા વડે ગુણીશું? 3 વડે ગુણીશું, 3 વડે ભાગીશું એટલે -9 ના છેદમાં 6. બીજી સંખ્યાને કેટલા વડે ગુણવું પડશે? છેદમાં 6 લાવવા માટે 2 વડે. તો 5 ના છેદમાં 3 છે ગુણ્યા 2 ગુણ્યા ભાગ્યા 2 એટલે 5 દુ 10 અને 3 દુ 6. હવે -9 ના છેદમાં 6 અને 10 ના છેદમાં 6. તો -9 થી 0 વચ્ચે ટોટલ કેટલી સંખ્યા આવે? તો -8 થી -1 સુધીની 8 સંખ્યા આવી અને 1 થી 9 સંખ્યા એટલે 8 ને 8 16 ને 17 ટોટલ 17 સમય સંખ્યા આપણને મળી. આપણને તો જોઈએ કેટલી? 5. તો આમાંથી તમે કોઈ પણ 5 લખી શકો છો. બરોબર. સેમ એવો દાખલા નંબર 3. દાખલા નંબર 3 છે તો અહીંયા બે વિષમછેદી સંખ્યા છે. બંને સરખો છે નથી એટલે પહેલા એને સમછેદી કરવી પડશે. તો 1/4 અને 1/2. તો 4 અને 2 નો લસા 4 અને 2 નો લસા કેટલો આવશે? તો 4 આવશે. બરોબર. 4 અને 2 નો લસા 4 આવશે. તો 1/4 લાવવા માટે 1 વડે ગુણવાનું ને 1 વડે ભાગવાનું એટલે 1/4 1/2. તો 4 લસા લાવવા માટે 2 વડે ગુણીશું તો 2/4. તો એકેય સમય સંખ્યા મળવાની નથી કેમ કે 1 અને 2 ની વચ્ચે કોઈ સમય સંખ્યા મળશે નહીં. હવે તો 4 નો લસા શું કરશો? ડબલ. તો કેટલો થાય? 8. 1/4. હવે 8 લસા લાવવા માટે કેટલા વડે ગુણવું પડે? 2 વડે. તો કેટલા આવશે? 2/8 અને 1/2 તો 4 વડે ગુણીશું, 4 વડે ભાગીશું 4/8. તો 2 અને 4 ની વચ્ચે 3 આવે તો એક જ સમય સંખ્યા મળશે. માટે શક્ય નથી એટલે 8 ના લસાને પાછો ડબલ કરવાનો કેટલો? 16 કરશો. તો હવે 16 લાવવા માટે 4 વડે ગુણીશું, 4 વડે ભાગીશું માટે 4/16 અને અહીંયા 8 વડે ગુણીશું તો 8/16. તો 4 અને 8 ની વચ્ચે કેટલી સંખ્યા આવે? તો 5, 6 ને 7. 3 જ મળી આપણને તો 5 જોઈએ. તો હજી 16 ના લસાને શું કરશું? ડબલ. 16 દુ 32. તો હવે અહીંયા 32 લાવવા માટે 8 વડે ગુણીશું, 8 વડે ભાગીશું તો 8/32 અને અહીંયા 32 લાવવા માટે 16 વડે તો
16 એકા 16 16 દુ 32. બરોબર. તો 8 અને 16 ની વચ્ચે આપણને કેટલી સમય સંખ્યા મળે? તો 9 10 11 12 13 14 15 ને 16 ટોટલ 7 સમય સંખ્યા મળશે. તો 7 માંથી આપણે કોઈ પણ 5 લખી શકીએ. તમે જોઈ શકો કે 8 ના છેદમાં 8 તો લેવાની જ નહીં એટલે પહેલી નહીં લેશું, બીજી લેશું. 9 ના છેદમાં 32, 10 ના છેદમાં 32, 11 ના છેદમાં 32, 12 ના છેદમાં 32, 13 ના છેદમાં 32, 14 ના છેદમાં 32, 15 ના છેદમાં 32. બરાબર. છેલ્લી લખવાની નહીં. એ 1 ના છેદમાં 4 અને 1 ના છેદમાં 2 વચ્ચેની સમય સંખ્યાઓ છે. બરોબર. સેમ આ જ દાખલો ફરીથી જોઈએ. 1 ના છેદમાં 4 અને 1 ના છેદમાં 2 બંને સમય સંખ્યાઓ છે. તો 4 અને 2 નો લસા કેટલો થશે? 4. તો 4 લસા લાવવા માટે 1 ના છેદમાં 4 ને 1 વડે ગુણીશું એટલે 1 ના છેદમાં 4, કેમ કે 4 ઓલરેડી એટલે 1 વડે ગુણવું પડે. અને 1 ના છેદમાં 2 છે તો અહીંયા 4 છેદમાં 4 લાવવા માટે 2 વડે ગુણીશું, 2 વડે ભાગીશું તો 2 ના છેદમાં 4. તો 1 ના છેદમાં 4 અને 2 ના છેદમાં 4 વચ્ચે સમય સંખ્યા છે? નથી. તો આપણને તો 5 સમય સંખ્યા જોઈએ, તો અહીંયા મળી શકશે નહીં. તો આ લસાને ડબલ કરવાનો. કેટલો કર્યો? 8. તો હવે 8 લસા લે તો 1 ના છેદમાં 4 છે ત્યાં 8 લાવવા માટે 2 વડે ગુણવું પડે, 2 વડે ભાગવું પડે. એટલે 2 ના છેદમાં 8, 1 ના છેદમાં 2 છે તો અહીંયા 4 વડે ગુણશું, 4 વડે ભાગીશું. 4 ના છેદમાં 8. તો 2 અને 4 ની વચ્ચે એક જ સમય સંખ્યા મળે, 3 ના છેદમાં 8. હવે આપણને તો 5 જોઈએ, અહીંયા એક જ મળી. તો હવે પાછું 8 ના લસા ડબલ કરવાનું. 16 1 ના છેદમાં 4 ગુણ્યા 4 ના છેદમાં 4 તો 4 ના છેદમાં 16, 1 ના છેદમાં 2. હવે 16 લાવવા માટે 8 વડે ગુણવાનું, 8 વડે ભાગવાનું એટલે 8 ના છેદમાં 16. તો અહીંયા આપણને 3 જ મળશે. બરોબર. તો હવે પાછો 3 જ મળે. આપણને તો 5 સમય સંખ્યા જોઈએ તો પાછી ડબલ કરો. 16 ના 32 કરો. 1 ના છેદમાં 4 છે તો 8 વડે ગુણીશું, 8 વડે ભાગીશું. 8 ના છેદમાં 32 અને અહીંયા 1 ના છેદમાં 2 છે તો 16 વડે ગુણવું પડશે, 16 વડે ભાગવું પડશે એટલે 16 ના છેદમાં 32. તો 8 ના છેદમાં 32 અને 16 ના છેદમાં 32 તો 8 થી લઈને 16 સુધી વચ્ચેની બધી સમય સંખ્યાઓ લખી દીધી. એટલે 9 ના છેદમાં 32, 10 ના છેદમાં 32, 11 ના છેદમાં 32, 12 ના છેદમાં 32, 13 ના છેદમાં 32, 14 ના છેદમાં 32, 15 ના છેદમાં 32 એ બધી 1 ના છેદમાં 4 અને 1 ના છેદમાં 2 વચ્ચેની સમય સંખ્યાઓ છે. મિત્રો હવે જોશું પ્રશ્ન નંબર 7. 3 ના છેદમાં 5 અને 3 ના છેદમાં 4 વચ્ચે આવતી હોય તેવી 10 સમય સંખ્યાઓ શોધો. અત્યાર સુધી આપણે બે સમય સંખ્યાઓ વચ્ચે 5 સમય સંખ્યા શોધવાના દાખલા કર્યા. હવે આપણે જોશું 3 ના છેદમાં 5 અને 3 ના છેદમાં 4 વચ્ચે આવતી હોય તેવી 10 સમય સંખ્યાઓ. બરોબર. તો એમાં બંને સમય સંખ્યા આપેલી છે એને પહેલા સમછેદી કરીશું. તો 5 અને 4 નો લસા લેશું. 5 અને 4 નો લસા કેટલો આવશે? 20. બરોબર. 5 અને 4 નો લસા 20 આવશે. તો હવે અહીંયા 3 ના છેદમાં 5 ત્યાં 20 લાવવા માટે 4 વડે ગુણીશું, 4 વડે ભાગીશું માટે 3 ચોક 12 અને 5 ચોક 20. હવે 3 ના છેદમાં 4 છે ત્યાં 20 લાવવા માટે આપણે 5 વડે ગુણીશું, 5 વડે ભાગીશું તો 15 ના છેદમાં 20. હવે તમે જોઈ શકો 12 અને 15 ની વચ્ચે કેટલા છે? કેટલી સંખ્યા છે? તો 13 14. બરોબર. તો બે સમય સંખ્યા આપણને તો જોઈએ કેટલી? ટોટલ 10. તો અહીંયા બે સમય સંખ્યા છે તો લસાને શું કરશું? ડબલ. તો અહીંયા 40. હવે આપણે અહીંયા આગળ દાખલા ગણ્યા તો બધામાં લસા ડબલ કર્યા. એક બીજી પદ્ધતિ છે લસાની અંદર તેટલી જ સંખ્યા ઉમેરી પણ આ દાખલો થઈ શકે. એવું નથી કે લસાને ડબલ જ કરવાનો. 20 ની પ્લસ 20 કરીએ તો 40, 40 પ્લસ 20 કરીએ 60. એવી રીતના પણ દાખલો થઈ શકે પણ આપણે એને ડબલ જ કરશું. તમે જોઈ શકો તો હવે લસા 40 છે તો હવે અહીંયા 40 લાવવા માટે કેટલા વડે ગુણવું પડે? 8 વડે. તો 8 તાલી 24 ના છેદમાં 8 50 40 અને 3 ના છેદમાં 4. અહીંયા 40 લાવવા માટે 10 વડે ગુણીશું, 10 વડે ભાગીશું. 30 ના છેદમાં 40. તો 24 અને 30 ની વચ્ચે 25 26 27 28 29 પાંચ જ સમય સંખ્યા મળી. આપણને તો જોઈએ ટોટલ 10. તો 40 ને ડબલ કરશું કેટલા? 80. બરોબર. તો 3 ના છેદમાં 5 છે તો ત્યાં 80 લાવવા માટે 16 વડે ગુણીશું, 16 વડે ભાગીશું. 16 તાલી 48 છેદમાં 80. બરોબર.
હવે 3/4 છે ત્યાં 80 લાવવા માટે 20 વડે ગુણીશું 20 વડે ભાગીશું તો 20 40 60 અને 20 ચોક 80 તો 48 ને 60 ની વચ્ચે ટોટલ કેટલી સંખ્યા મળશે આપણને 11 આપણને જોઈએ કેટલી છે 10 તો મળી ગઈ તો 48 લેવાનું નહીં તો 49 ના છેદમાં 80 50 ના છેદમાં 80 51 ના છેદમાં 80 52 ના છેદમાં 80 53 ના છેદમાં 80 54 ના છેદમાં 80 55 ના છેદમાં 80 56 ના છેદમાં 80 57 ના છેદમાં 80 58 ના છેદમાં 80 અને 59 ના છેદમાં 80 આ પહેલી ને છેલ્લી લેવાની ને એ 3 ના છેદમાં 5 અને 3 ના છેદમાં 4 વચ્ચે આવતી સમય સંખ્યાઓ છે બરોબર તમે જોઈ શકો જ્યારે પણ લસા લેતા એ બે સંખ્યાઓ વચ્ચે આપણને જોતી સમય સંખ્યા ન આવે તો એ લસાને ડબલ કરતું જવાનું જ્યાં સુધી ડબલ કરવાના તો જ્યાં સુધી આપણને જોતી સમય સંખ્યા ન મળે ત્યાં સુધી આપણે એને ડબલ કરતા રહીશું બરોબર હવે સેમ એક આવો દાખલો હું તમને હોમવર્કમાં આપું છું તે તમારે ઘરે સારા અક્ષરેથી કરવાનો રહેશે